नमस्कार विद्यार्थी मित्रों, पाठक स्कूल एजुकेशन चैनल में आपनो स्वागत छे। विद्यार्थी मित्रों, आपणे चेप्टर नंबर एक नी जे समझूती मेळवी चुक्या छे एना विषे थोड़ूक आपणे रिविजन करी लईए। तो चालो आजे आपणे चेप्टर नंबर एक नू रिविजन थोड़ूक करीए। विद्यार्थी मित्रों, चेप्टर नंबर एक नी अंदर ईंटोनी जे इमारतवाळो चेप्टर हतो, आ चेप्टरनी अंदर आपणे विविध प्रकारनी ईंटोनी गोठवणी, ईंट शामाथी बने छे, ईंटनो उपयोग कई रीते थाय छे, आ ईंटोनी मददथी विविध प्रकारनी पेटर्नो अने आ पेटर्नो उपरथी आपणे विविध प्रकारना झरूखाओ कमानो एम विविध प्रकारनी ईंटोनी जे गोठवणी करी अने जे पेटर्नो तैयार करेली हती ए विषे आपणे समझूती ऑलरेडी मेळवी चूक्या छे। त्यार पछी ए चेप्टरनी अंदर विद्यार्थी मित्रों संख्या ज्ञान विषयनी थोड़ीक समझूती त्यां आपेली हती, जे मैं तमने आपी दीधेल छे ग्या बे विडियो लेक्चरनी अंदर। जेम के संख्या छे ई शब्दमां लखो, संख्या अंकोमां लखो, त्यार पछी मणका घोड़ी उपरथी मणकानी गणतरी करी संख्या बनावता अने ए संख्याने शब्दमां लखता, कई रीते लखवी ते पण आपणे शीखी गया छीए। त्यार पछी दरेक अंकनी स्थान किंमत, क्या स्थान पर कई संख्या छे तो एने कई रीते वंचाय, एनी स्थान किंमत शुं थाय तेनी समझूती मेळवी चूक्या छीए। त्यार पछी संख्या उतरता क्रममां, संख्या चढ़ता क्रममां, एटले के चढ़ता क्रममां गोठवो अने उतरता क्रममां गोठवो, एनी समझूती आपणे चेप्टर नंबर एकनी अंदर शीखी गया छीए। અને આ હું તમને ચેપ્ટર નંબર એકની જે સમજૂતી મેં તમને શીખવાડેલી છે, જે રિવિઝન કરાવેલું છે એ તમને આવડી જ ગયું હશે, એના ઉપરથી આજના વિડીયો લેક્ચરની અંદર આજે આપણે ચેપ્ટર નંબર ટુ લાંબુ અને ટૂંકું, ગણિત ગમતની અંદર ચેપ્ટર નંબર ટુ લાંબુ અને ટૂંકું, આ ચેપ્ટરની અંદર આપણે જે સમજૂતી મેળવવાના છીએ। तो बेसिक हूँ तमने कही दऊं छूं के आ चेप्टर नी अंदर आज आपणे शुं शीखवाना छीए। आ लांबू अने टूंकू हवे तमे चेप्टर नुं नाम वाँचो ने त्यां तमने खबर पड़ी जाय के आ चेप्टर मां आपणे लंबाईना एकमो विशे जानकारी मेळवानी छे। हवे तो तमने एवुं थाय के लंबाईना एकमो एटले, हा तो लंबाईना कुल टोटल त्रण एकमो छे। केटला विद्यार्थी मित्रो? त्रण। लंबाईना कुल टोटल त्रण एकमो छे। सौथी पहेलो एकम सेंटीमीटर, त्यार पछी बीजो एकम आवे छे मीटर, त्यार पछी त्रीजो एकम आवे छे किलोमीटर। तो बाळको, कोई पण वस्तुने आपणे लंबाई एटले ई वस्तु छे ई केटली लांबी छे केटली टूंकी छे बधीने काई मापसे सरखी होय ने। धारो के मारी पासे आ चोक छे, तो आ चोकनी लंबाई छे हूँ क्या एकममां मापी शकूँ? तो तमने आइडिया होवो जोईए कि आ चोक लांबो छे के टूंको छे के केटला माप साइजनो छे। अमुक वस्तुनी लंबाई छे ई नाना एकमोमां मपाई छे, अमुक वस्तुनी लंबाई छे ई मीटरमां मपाई छे, અમુક વસ્તુ છે જેમ કે ખૂબ લાંબુ અંતર વધી જતું હોય, એક શહેરથી બીજા શહેર પર તમારે જવું હોય તો તમારે એના માટે કિલોમીટરનો ઉપયોગ કરવો પડે છે। તો કોઈ પણ વસ્તુ માપવા માટે આપણે મેઝર ટેપ અથવા તો સ્કેલની જરૂરિયાત પડે। હવે સ્કેલની જરૂરિયાત પડે એટલે તમે વિદ્યાર્થી મિત્રો ધોરણ ત્રણની અંદર શીખી ગયા છો સ્કેલ ઉપરથી કઈ વસ્તુ કઈ રીતે માપન કરવી, કે એક સ્કેલની અંદર ઝીરોથી લઈને જો નાની તમારી પાસે સ્કેલ હોય તો 15 સેન્ટીમીટર સુધીનું માપ આવે છે અને મોટી સ્કેલ હોય તો 30 સેન્ટીમીટરનું માપ આવે છે। તો એના મદદથી ચિત્ર તમને આપેલા હતા એમાંથી તમે કઈ રીતે કઈ વસ્તુ છે કેટલા માપની છે એની સમજૂતી તમે ઓલરેડી મેળવી ચૂક્યા છો। આજે આપણે થોડા આગળના સ્ટેપ પર જવાનું છે। તો ચાલો આજે આપણે લાંબુ અને ટૂંકું આ ચેપ્ટરની અંદર આપણે આગળ સમજૂતી મેળવીશું। તો સૌ પ્રથમ પહેલો પોઈન્ટ છે કે મારે લંબાઈના કુલ ત્રણ એકમ હોય છે। કેટલા એકમ? ત્રણ એકમ। સૌથી પહેલો એકમ છે જેને આપણે સેન્ટીમીટર કહીશું, અને સેન્ટીમીટરને આપણે ટૂંકા ફોર્મની અંદર એટલે ટૂંકમાં સેમી સીએમ તરીકે આપણે ઓળખીશું। એટલે સૌથી નાનો લંબાઈનો એકમ જો કહીએ ને તો એ સેન્ટીમીટર છે। કયો? સેન્ટીમીટર। ત્યાર પછી બીજો એકમ આવે છે મીટર। મીટરને આપણે એમ તરીકે ઓળખીશું અથવા તો મી લખીને પણ તમે ઓળખી શકો છો।
વિદ્યાર્થી મિત્રો ત્રીજો એકમ છે લંબાઈનો કિલોમીટર આ કિલોમીટર ને આપણે કે અને એમ એટલે કે કિમી તરીકે આપણે ઓળખીશું આ થયા લંબાઈના કુલ ટોટલ ત્રણ એકમ સેન્ટીમીટર મીટર અને કિલોમીટર આ ત્રણ એકમની મદદથી કોઈ પણ વસ્તુ તમે માપી શકો છો તો આ ત્રણ એકમના મદદથી આ તમારે ત્રણે ત્રણ એકમ યાદ રાખવાના છે અને એના ઉપરથી લંબાઈના એકમની આપણે રૂપાંતર કરવાનું પણ આવશે એટલે રૂપાંતર કરવા માટે પછીના બે પોઈન્ટ યાદ રાખવાના છે પછીના બે પોઈન્ટ ક્યાં છે તો કે 100 સેમી જો વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો 100 સેમી બરાબર 1 મીટર આ તમારે 5 થી 10 વાર લખી અને પાકું કરી નાખવાનું છે એટલે મીન્સ કે યાદ રાખી લેવાનું છે કે 100 સેમી બરાબર 1 મીટર થાય અને આની જરૂરિયાત વારંવાર તમને સમ ગણવામાં એટલે કે દાખલા ગણવામાં પછી કોઈ પણ એકમનું રૂપાંતર કરવું હોય તો તેમાં પણ જરૂરિયાત પડશે એટલે આ બે પોઈન્ટ એવા છે કે જે તમારે ફરજિયાત યાદ રાખવા પડશે જે મેં તમને અહીંયા હાઈલાઈટ કરીને પણ બતાવી દીધા છે કે 100 સેમી બરાબર 1 મીટર તો આવા 1000 મીટર હું ભેગા કરું બીજો મુદ્દો છે 1000 મીટર હું આવા ભેગા કરું તો કેટલા કિલોમીટર થાય 1 કિલોમીટર કેટલા કિલોમીટર 1 કિલોમીટર ફરીવાર આ બે એકમ તમારે ફરજિયાત યાદ રાખવાના છે 100 સેમી બરાબર 1 મીટર અને 1000 મીટર બરાબર 1 કિલોમીટર આ વાત થઈ આ ચેપ્ટરની બેઝિક સમજૂતીની કે આ ચેપ્ટર છે એ લંબાઈ આધારિત છે અને કઈ વસ્તુ કયા એકમમાં માપીશું તેનો ઉપયોગ આપણે આ ચેપ્ટરમાં આ એકમોની મદદથી કરીશું ચાલો ત્યાર પછીનો મારો પોઈન્ટ છે કે માપન કયા એકમમાં કરશો હવે તમારી પાસે ઘણી બધી વસ્તુઓ છે તમે રોજ સવારે ઉઠો ત્યારથી લઈને જીવન જરૂરિયાતની અંદર ઘણી બધી વસ્તુઓનો ઉપયોગ કરો છો અને જોવો પણ છો તમે તો તમને ક્યારે એવો વિચાર આવ્યો કે આ વસ્તુ માપવા માટે મારે શેની જરૂર પડે સ્કેલની કે કોઈ મોટી મેઝર ટેપની અંદર કોઈ મોટી માપપટ્ટીની કે કોઈ લાંબુ અંતર હોય તો એના માટે મારે એટલી મોટી સ્કેલ કાઢવી ક્યાંથી તો એવી તમને ક્યારે એવો તમને વિચાર આવ્યો છે ખરા જો આવવો જોઈએ વિદ્યાર્થી મિત્રો આટલું તો તમારે શીખવાનું જ છે ચાલો આ આપણે માપન કયા એકમમાં કરશું મેં તમને અહીંયા કેટલાક વાક્ય આપી દીધા છે કે કેટલીક વસ્તુ આપી દીધી છે કે આ વસ્તુને મારે માપવી છે આની લંબાઈ કેટલી છે તો એ માપવા માટે હું કયા એકમનો ઉપયોગ કરીશ તેનું અહીંયા કૌંસમાં મેં તમને ત્રણ ઓપ્શન પણ આપી દીધા છે વેરી ઇઝી થઈ ગયું કે કઈ રીતે માપવું હોય કયા ત્રણ ઓપ્શન છે તો કે સેમી મીટર અને કિલોમીટર જે તમને અહીંયા વસ્તુ આપેલી છે આ વસ્તુ છે એ ત્રણ જ એકમની અંદર માપી શકાશે કે સેમી મીટર અને કિલોમીટર જેની સમજૂતી આપણે આગળ મેળવી ચૂક્યા છીએ ચાલો સૌ પ્રથમ પહેલી વસ્તુ છે પેનની લંબાઈ તમારી પાસે કોઈ એક બોલપેન છે તો એ બોલપેન છે એ કયા એકમની અંદર તમે માપી શકો તો વિચારો જે પેન છે બોલપેન ઈ બોલપેન છે એ તમારી સ્કેલની અંદર આવી શકે કે નહીં એટલો તો તમે બેઝિક વિચાર કરી જ શકો કે પેન છે એ સ્કેલની મદદથી આપણે માપી શકીએ હવે પેનની લંબાઈ છે વસ્તુ નાની છે એટલે આપણે નાના એકમનો ઉપયોગ કરીશું મીડિયમ સાઇઝની વસ્તુ માપવા માટે આપણે મીટરના એકમનો ઉપયોગ કરીશું અને ખૂબ જ લાંબુ અંતર માપવાનું થશે ત્યારે આપણે કિલોમીટર એટલે કે લંબાઈનો સૌથી મોટા એકમ ઉપર આપણે ઉપયોગ કરીશું પેનની લંબાઈ હવે પેન છે એ સ્કેલમાં માપી શકીએ છીએ તો પેનની લંબાઈ છે આપણે કયા એકમમાં માપીશું સેન્ટીમીટરમાં તો અહીંયા લખીએ આપણે પેનની લંબાઈ સેમીમાં હું અહીંયા શોર્ટ ફોર્મમાં લખું છું તમે સેન્ટીમીટર મોટું પણ લખી શકો છો વેલણની લંબાઈ ત્યાર પછી બીજો છે વસ્તુ વેલણ છે મમ્મી આપણે રોજ આપણને રોટલી બનાવીને આપે છે આ વેલણની લંબાઈ પણ તમે શેમાં માપી શકીશું સેન્ટીમીટરની અંદર તો વેલણની લંબાઈ સેમીમાં મપાશે ત્યાર પછી ત્રીજો છે બસની લંબાઈ બસ સ્ટેશન પર તમે બસ તો જોઈ જ હશે આ બસની લંબાઈ છે તમે કયા એકમમાં માપશો બસની લંબાઈ છે હવે બસ છે કે સ્કેલની મદદથી તો માપી શકાય નહીં સ્કેલમાં આવે નહીં તો એનાથી થોડા મોટા એકમ ઉપર આપણે જવું પડશે મોટો એકમ સેમીથી બીજા નંબરનો એકમ કયો મીટર
અને બસની લંબાઈ છે એ આપણે મીટરમાં માપી શકીએ. શેમાં? મીટરમાં. ચાલો ત્યાર પછી ચોથો પોઈન્ટ છે લાલ કિલ્લાની ઊંચાઈ. હવે તમને એમ થાય કે મેડમ તો અહીંયા લંબાઈની વાતો કરે છે, તો એ ઊંચાઈ ક્યાંથી આવી? હવે કિલ્લો છે, કોઈ પણ વસ્તુ છે એ ઊંચાઈ પર હોય તો એને એ વસ્તુને માપવા માટે ઊંચાઈનો એકમ, મીન્સ થયું તો એ જ તે કે લંબાઈ જ માપવાની છે કે કેટલો ઊંચો છે. આપણે વસ્તુ છે આમ માપીએ છીએ, કેટલી લાંબી છે, વસ્તુ એ જ થઈ કે કિલ્લો છે એ ખૂબ ઊંચો આવે છે, એટલે એનો એકમ છે. આપણે કયા એકમમાં માપીશું? લાલ કિલ્લાની ઊંચાઈ એ પણ આપણે મીટરમાં માપન કરી શકાય. ચાલો ત્યાર પછી પાંચમું આપેલું છે ચપ્પલની લંબાઈ. હવે આપણે રોજે ચપ્પલ પહેરીએ છીએ તો એ ચપ્પલની લંબાઈ ખૂબ નાનું ચપ્પલ હોય એટલે એનો એકમ આવશે સેન્ટીમીટર. ત્યાર પછી છઠ્ઠું છે ઘરથી બસ સ્ટેશન તરફ જવું છે તમારે. કોઈ પણ મુસાફરી કરવી છે તો તમારે બસમાં બેસવું છે, પણ બસમાં બેસતા પહેલાં તમારે ઘરેથી તો નીકળવું પડશે ને, ઘરેથી તો બસ સ્ટેન્ડે જવું પડશે. ઘરેથી બસ સ્ટેશનનું અંતર કયા એકમમાં તમે માપી શકો? એટલે ઘર દૂર હોય, બસ સ્ટેશન દૂર હોય તો ઘરથી બસ સ્ટેશન, એટલે ટૂંકમાં એક સ્થળથી બીજા સ્થળ પર જવા માટે તમારે લંબાઈનો કિલોમીટરનો ઉપયોગ કરવો પડે. એટલે ઘરથી બસ સ્ટેશનનું અંતર છે એ કિમી, કિમી કહેતા કિલોમીટર. જમ્મુથી કેરળનું અંતર, એક શહેરથી બીજા શહેર પર તમારે જવું છે, જમ્મુથી કેરળનું અંતર એ પણ એક સ્થળથી બીજા સ્થળ તરફ જવા માટે કિમીનો જ ઉપયોગ થાય છે. ત્યાર પછી આઠમું છે રૂપિયા સોની નોટની લંબાઈ. રૂપિયા સોની નોટ હોય આ નોટની લંબાઈ છે એ પણ તમે સેન્ટીમીટરમાં માપી શકો. આવી રીતના તમારે ઘરે ઘણી બધી વસ્તુઓ ભેગી કરી અને અંદાજ લગાવવાનો છે કે આ વસ્તુ છે એ હું કયા એકમમાં માપી શકીશ. પછી તમને પાઠ્યપુસ્તકમાં એક અકબર અને બિરબલની વાર્તા પણ આપેલી છે. હવે અકબર અને બિરબલના દરબારની અંદર, અકબરનો એક વિશાળ દરબાર હતો, આ દરબારની અંદર એક બિરબલ નામનો ચતુર મંત્રી હતો. હવે એક દિવસ છે એ અકબર રાજાને એક વિચાર આવ્યો કે આજે તો બિરબલની ખીચડી આપણે બનાવે, તમે વાર્તા તો સાંભળેલી જ છે અકબર અને બિરબલની ખીચડી, એમાં ઉપરથી જ એના ઘણા બધા પોઈન્ટ છે એના ઉપરથી જ અહીંયા એક વાર્તા લીધેલી છે કે અકબર અને બિરબલ છે એક દિવસ બેઠા હતા ત્યાં અકબર રાજાને એક સરસ મજાનો વિચાર આવ્યો. આ વિચારની અંદર અકબર રાજાને એવું થાય છે કે ચાલને બિરબલને કંઈક ક્વેશ્ચન પૂછું, એટલે કે પ્રશ્ન પૂછું. એટલે અકબર રાજા બિરબલને પ્રશ્ન પૂછે છે, બિરબલ બિરબલ હું અહીંયા જમીન પર એક રેખા દોરું છું, આ રેખાને તારે એક લીટી અથવા તો લાઈન, એ લાઈનને તારે ભૂસ્યા વગર મોટી કરીને બતાવવાની છે. કેવી કરીને? સોરી, નાની કરીને બતાવવાની છે. મેં દોરેલી રેખા બિરબલ તારે નાની કરીને બતાવવાની છે. તો બિરબલ તો બહુ જ બુદ્ધિશાળી, એને તો ઘણું બધું જ્ઞાન છે આવી વાતોનું અને એને આવી વાતો પણ ગમે છે. એટલે બિરબલે એક વિચાર કર્યો કે રાજાએ મને પ્રશ્ન તો પૂછ્યો છે કે એણે જમીન પર દોરેલી રેખા, આ રેખાને તારે નાની કરીને બતાવવાની છે. તો બિરબલે શું યુક્તિ કરી? જે અકબર રાજાની રેખા હતી ને એ રેખા કરતાં એણે થોડી મોટી રેખા બીજી દોરી કાઢી. મોટી રેખા દોરે છે એટલે લંબાઈ વધી ગઈ, લંબાઈ વધી જાય એટલે જે પહેલી રેખા છે એ અકબર રાજાની રેખા એ કેવી થઈ ગઈ? નાની થઈ ગઈ. એટલે જે અકબર રાજાનો પ્રશ્ન હતો કે મારી દોરેલી રેખા એટલે કે લીટી લાઈન એ છે એ બિરબલે નાની કરીને, કઈ રીતે નાની કરીને બતાવી? તો કે અકબર રાજાની દોરેલી લાઈન એના કરતા બિરબલે મોટી લાઈન દોરીને બતાવી. ત્યાર પછી આવી રીતના છે એ બિરબલ છે એ ખૂબ જ બુદ્ધિશાળી હતો. એવી રીતના આગળ વધીએ તો એક આ ચેપ્ટરની અંદર પછીનો પોઈન્ટ આવે છે આંતર શાળા રમત ઉત્સવ. હવે રમત ઉત્સવની વાત આવે એટલે આપણા બધાના મનની અંદર
ખૂબ જ આનંદ સ્વરૂપ જેવું વાતાવરણ થઈ જાય, ખૂબ જ મન છે પ્રફુલ્લિત. અને આપણે છે ક્લાસની અંદર કોઈ આપણને ન્યૂઝ આપી ગયો હોય કે આજે આપણો, એટલે જો કે ડિસેમ્બરની અંદર શાળાની અંદર રમત ઉત્સવનું આયોજન કરવામાં આવે છે, અને આ રમત ઉત્સવનું નામ સાંભળતા જ આપણે બધા કૂદકા મારવા લાગે, કારણ કે રમત તો આપણને ખૂબ જ ગમે છે. હવે આ રમતની અંદર વિવિધ પ્રકારની રમત ઉત્સવની અંદર રમતો રમવામાં આવે છે, એમાંથી એક દોડનું પણ આયોજન કરવામાં આવે છે. તમે દોડ વિશે તો સાંભળ્યું જ હશે, ખરું ને? સાંભળ્યું છે કે નહીં? હા, દોડનું નામ પડે ને એટલે તો આપણા બધાના મન દોડવા લાગે કે મારે દોડવું છે, મારે આટલા મીટરની દોડ કરવી છે. હવે તમે વધીને 100 મીટર સુધીની અથવા તો એનાથી વધારે પણ મીટરની દોડ છે એ રમી ચૂક્યા હશો. જોઈએ આપણે અહીંયા એક રમત ઉત્સવનું આયોજન કરેલું છે શાળાની અંદર, અને આ શાળાની અંદર જે આયોજન કરેલું હતું એમાંથી છોકરીઓની રમત ઉત્સવ છે, અને છોકરીઓની જે રમત ઉત્સવ છે એ 100 મીટરના દોડની છે. કેટલા મીટરની? 100 મીટરના દોડની. હવે એમાં છે એ ઘણા વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ કરેલું છે. તો ટેક્સ્ટબુકની અંદર તમને પેજ નંબર 16 પર એક સરસ મજાનો રમત ઉત્સવનું જે આયોજન કરેલું છે એ આયોજન કરેલાવાળું તમને દ્રશ્ય બતાવેલું છે. ટેક્સ્ટબુક તમારે જોડે જ રાખવાની છે, હું અહીંયા સમજાવતી જાઉં એ મુજબ તમારે ખાલી જગ્યા પણ પૂરતી જવાની છે. જે આ દોડનું આયોજન કરેલું છે એમાં 3 વિદ્યાર્થીઓ દોડ કરે છે, અને આ દોડની અંદર એક 3 વિદ્યાર્થીનું મેં તમને અહીંયા બોર્ડ પર ચિત્ર પણ દર્શાવી દીધું છે, અને એક ફિનિશ લાઇન પણ આપી દીધી છે. હવે આ ફિનિશ લાઇનની અંદર વિદ્યાર્થી મિત્રો જોઈએ કે કઈ વ્યક્તિ છે ક્યાં સ્થાન પર દોડે છે. તો જોઈએ, સૌ પ્રથમ અરુંધતી અંતિમ રેખાની નજીક છે, એટલે અંતિમ રેખા એટલે કે ફિનિશ લાઇન, અને આ ફિનિશ લાઇનની નજીકમાં જે વ્યક્તિ દોડે છે એ આ વ્યક્તિનું નામ શું છે? અરુંધતી. આ અરુંધતી નામની વ્યક્તિ છે એ ફિનિશ લાઇનથી નજીકમાં છે, એટલે કે જે પહોંચવા, જે ફિનિશ લાઇન આપેલી છે ત્યાં નજીકમાં દોડે છે, અને જે 6 મીટર જ માત્ર દૂર છે. એટલે અરુંધતી અને ફિનિશ લાઇન આ બંને વચ્ચેનું અંતર છે એ કેટલા મીટરનું થયું? 6 મીટરનું. એટલે અરુંધતી છે એ 6 મીટર ફિનિશ લાઇનથી દૂર છે. આગળ જોઈએ બીજા નંબરના વ્યક્તિ પર કોણ દોડે છે, તો કે તેની પાછળ રેહાના છે, એટલે કે અરુંધતીની પાછળ જે વ્યક્તિ દોડે છે, જે છોકરી દોડે છે એનું નામ શું છે? રેહાના. આ રેહાના અરુંધતીથી પાછળ છે, અને રેહાનાની પાછળ કવિતા અને ઉમા દોડી રહ્યા છે. રેહાનાની પાછળ જે બે વ્યક્તિના ચિત્ર મેં તમને આપેલા છે એ બે વ્યક્તિમાં કવિતા અને ઉમા આ બંને વ્યક્તિ છે એ રેહાનાની પાછળ છે. અરુંધતી ફિનિશ લાઇનથી 6 મીટર દૂર છે, રેહાના છે અરુંધતીની પાછળ આપેલી છે દોડે છે, અને રેહાનાની પાછળ કવિતા અને ઉમા દોડી રહી છે. હવે વિચારવાનું છે કે કોણ કેટલું દૂર છે, ને એના ઉપરથી મેં તમને અહીંયા કેટલી ખાલી જગ્યા આપેલી છે, આ ખાલી જગ્યા આપણે પૂરવાની છે આ ચિત્ર પરથી. હવે વિચારો, જે અરુંધતીથી રેહાના છે એ અડધા અંતર, એટલે મીન્સ કે અરુંધતી અને રેહાના અને ફિનિશ લાઇન એ 6 મીટર દૂર છે, સોરી અરુંધતી અને ફિનિશ લાઇન છે એ 6 મીટર દૂર છે. હવે એના કરતાં રેહાના છે કેટલા મીટર? અંદાજિત માપ કરી શકો તો અડધા જેવું થાય છે, એટલે રેહાનાનું અંતર કેટલા કિલોમીટર, સોરી મીટર થશે? 3 મીટર. અને કવિતા અને ઉમા જે આપેલી છે, કવિતા અને ઉમા છે એ ચિત્રમાં જોઈ શકો છો તમે, જેટલું અરુંધતીથી ફિનિશ લાઇનનું અંતર છે એટલું છે કવિતા અને રેહાના, સોરી કવિતા અને ઉમા એ છે રેહાનાથી એટલું અંતર દૂર દોડી રહી છે. એટલે અહીંયા પણ કેટલા મીટર આવશે? 6 મીટર. હવે જે આપણને અહીંયા માપ મળી ગયા છે કે 6 મીટર અંતર રેહાના, કવિતા અને ઉમા એની 6 મીટર અંતર પાછળ છે, અરુંધતીથી પાછળ 3 મીટર રેહાના દોડી રહી છે, અને ફિનિશ લાઇનથી પાછળ અરુંધતી 6 મીટર જેટલી દૂર છે. આ પરથી આપણે 3 પ્રશ્નોના જવાબ આપીશું. પહેલો પ્રશ્ન છે, અરુંધતીથી રેહાના કેટલી દૂર છે?
અરુંધતી થી રેહાના કેટલી દૂર છે? તો મેં તમને અહીંયા પહેલેથી જ તમને માપ અહીંયા આપી દીધા છે. અરુંધતી થી રેહાના 3 મીટર જેટલી દૂર છે. અરુંધતી થી રેહાના 3 મીટર દૂર છે. ત્યાર પછીનો બીજો પ્રશ્ન છે, કવિતા અને ઉમાથી, એટલે કે કવિતા અને ઉમાથી રેહાના કેટલી આગળ છે? કવિતા અને ઉમાથી રેહાના કેટલી આગળ છે? તો કેટલા મીટર આગળ છે? 6 મીટર જેટલી આગળ છે. કવિતા અને ઉમાથી રેહાના 6 મીટર આગળ છે. ત્યાર પછીનો ક નંબરનો પ્રશ્ન છે, કવિતા અને ઉમા અંતિમ રેખા, એટલે કે અંતરરેખાથી કેટલા દૂર છે? એટલે અંતિમ રેખા જે આપેલી છે એનાથી કવિતા અને ઉમા કેટલી દૂર છે? તો અંતિમ રેખાથી અરુંધતી 6 મીટર, અરુંધતીથી રેહાના 3 મીટર અને રેહાનાથી કવિતા અને ઉમા 6 મીટર. તો કવિતા અને ઉમા અહીંયાથી અહીંયા સુધીનું અંતર આપણને માપવાનું કીધું છે કે કેટલા મીટર દૂર છે. હજી એને ફિનિશ લાઇન પર પહોંચવું હોય તો એને કેટલા મીટર દોડવું પડે? તો 6 વત્તા 3 9, 9 વત્તા 6 કરવું એટલે 15. 15 મીટર છે કવિતા અને ઉમા અંતરરેખા, એટલે અંતિમ રેખાથી દૂર છે. તો આપણો ત્રીજા પ્રશ્નનો જવાબ આપશે 15 મીટર. આ થઈ આંતરશાળા રમત ઉત્સવના જે ચિત્ર આપેલું હતું એના ઉપરથી આપણે ખાલી જગ્યા પૂરેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે ટોપિક પર જઈએ કે કેટલાક માપ આપેલા છે એ માપનું તમારે રૂપાંતર કિલોમીટર અને મીટરમાં કરવાનું છે. તો અહીંયા મેં તમને 2 ખાલી જગ્યા આપી દીધી છે. આગળનું વિશેષ માહિતી છે એ આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર મેળવીશું. તો અત્યારે તો 2 ખાલી જગ્યા આપણે કમ્પ્લીટ કરીએ કે 1500 મીટરની દોડમાં લોકો ખાલી જગ્યા કિલોમીટર દોડે છે. હવે મેં તમને અહીંયા 2 મુદ્દા યાદ રખાવડાવ્યા હતા કે 100 સેમી બરાબર 1 મીટર અને 1000 મીટર બરાબર 1 કિલોમીટર થાય. અહીંયા આપણને 1500 મીટર આપેલી છે. કેટલા મીટર? 1500 મીટર. 1000 મીટર બરાબર 1 કિલોમીટર થાય છે. તો 1/2 મીટર બરાબર, એટલે કે 1/2 કિલોમીટર બરાબર કેટલા મીટર થાય? 500 મીટર, એટલે કે 1 કિલોમીટર અને 500 મીટર. એટલે લખાય કઈ રીતે એને કિલોમીટરની અંદર? 1.5 કિમી. બીજો પ્રશ્ન છે, 3000 મીટરની દોડમાં લોકો ખાલી જગ્યા મીટર દોડે છે. 3000, 1000 મીટર બરાબર 1 કિલોમીટર, તો 3000 મીટર બરાબર 3 કિમી થાય. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર જે સમજૂતી મેળવેલી છે આ સમજૂતીનો તમારે ઘરે ઉપયોગ કરી અને વિવિધ પ્રકારની વસ્તુઓની લંબાઈ છે તમારે સેમી, મીટર અને કિલોમીટરની અંદર માપન કરતા શીખવાનું છે. નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર આપણે મીટર, સેમી અને કિલોમીટરના રૂપાંતર વિશે માહિતી મેળવીશું. આભાર વિદ્યાર્થી મિત્રો.